कोरोनाग्रस्त आयुर्वेदिक पद्धति सारवार लई साजी थे महिला तबीबनु सोसायटी में स्वागत करायु हतु। मोटा वराशा एप्पल हेवन सोसायटी में रहता कोरोना ने मात आपना डॉक्टर वैशालीबेन मोरडिया पोते आयुर्वेदिक प्रेक्टिस करे कोरोनाग्रस्त संपर्क में आया बाद संक्रमित थया था, जेथी तेमणे सिविल हॉस्पिटल में आयुर्वेदिक पद्धति की सारवार लीधी थी। बाद में कोरोना रिपोर्ट नेगेटिव आता घर आया। सोसायटीना एक एक सभ्य फूलों थी तेमनु स्वागत कर्यु हतु। डॉक्टर वैशालीबेने जणाव्यु हतु के कोरोना थी गभरावानी जरूर नथी, तमे लापरवाही पण राखवानी जरूर नथी। सरकारे निर्देश करेली तकेदारी राखवाथी कोरोना थी दूर रही शकाय छे, परंतु कोरोना थाय पछी तेनी सारवार लईने मुक्तपणे थई शकाय छे। पॉजिटिव माइंड साथे कोरोनानो डर राख्या वगर कोरोना सामे दरेक लड़ता शीखवू पड़शे। सिविल हॉस्पिटल अने समरसमां उत्तम सगवड़ साथे सारवार थती होवानुं तेमणे वधुमां उमेर्युं हतुं। हवे हुं एक कोरोना पेशेंटना कॉन्टेक्टमां आवेली अने आ ड्यूटी दरमियान एक कोरोनानुं संक्रमण मने लागी गयेलुं अने मने सिविलमां 22 तारीखे लई जवामां आवेली अने त्यां मारी ट्रीटमेंट चालती हती 10 दिवस सुधी। हवे એ દરમિયાન મેં સંપૂર્ણ આયુર્વેદિક ટ્રીટમેન્ટથી કોરોનાને આજે મારો રિપોર્ટ આવેલો છે નેગેટિવ થયેલો છે, માત્ર ને માત્ર આયુર્વેદ ટ્રીટમેન્ટને કારણે। જે સિવિલમાં અને સમરસમાં જે માહોલ હતો, જે પેશન્ટનો માહોલ હતો, હોસ્પિટલનો માહોલ હતો, એ પરથી સમાજને જે અત્યારના લોકો છે એને એક મારો એક મેસેજ છે કે લોકોને જે સિમ્પટમ્સ દેખાય છે, લક્ષણો દેખાય છે, એના કરતાં એનું જે માનસિક સંતુલન છે, ડર છે, એ ડરનો માહોલ બહુ વધારે છે। તો આવા વાતાવરણમાં આસપાસના લોકો, સમાજના લોકો એને પોતાની જવાબદારી બને છે કે જે પેશન્ટ છે એને પોઝિટિવિટી આપે, એના પરિવારનું ધ્યાન રાખે। જે સમાજમાં કે સોસાયટીમાં કોઈ આવું પોઝિટિવ આવે તો આપણે એના પરિવારની ધ્યાન રાખીએ, એની એમાં કઈ રીતે પોઝિટિવિટી ક્રિએટ થાય એનું આપણે ધ્યાન રાખીએ, પોતે પોઝિટિવ રહીએ, બીજાને પોઝિટિવ કરીએ। અને ટૂંકમાં ડરવાની જરૂર નથી, પણ એને એટલું લાઇટલી પણ લેવાની જરૂર નથી કે તમે બિંદાસ રખડો, પૂરી કેર સાથે કરો, માસ્ક પહેરો, ગ્લોવ્સ પહેરો, સોશિયલ ડિસ્ટન્સ રાખો। અને એટલું બધું ડરવાની જરૂર નથી, પણ સાથે સાથે એને લાઇટલી લેવાની પણ જરૂર નથી। બસ આટલો મેસેજ છે, થેન્ક યુ। અત્યારે ભયભીત થયેલા વાતાવરણમાં મારે એટલું જ કહેવું છે કે અમે શું કર્યું સોસાયટીની અંદર, લોકડાઉન થયું પછી કોરોના ન આવ્યો ત્યાં સુધી અને કોરોના આવ્યા પછી અમે શું કર્યું, તો અમે એક જ એક કમિટી બનાવી નાખી, આરોગ્ય કમિટી આખી, કે આપણે હવે શું કરવું સોસાયટીની અંદર, કે જે પેશન્ટ જે કોરોના પોઝિટિવ છે અને હોસ્પિટલ લઈ ગયા છે તો એના ઘરની પરિસ્થિતિ કઈ રીતે હોય, એને જમવાનું કઈ રીતે બધું। તો અમે કમિટી નક્કી કર્યું કે જેટલા દિવસ બેન ન આવે, કોઈ નેગેટિવ થઈને ઘેરે ન આવે ત્યાં સુધી અમે એને પૂરેપૂરી જવાબદારી ઉઠાવશું, એની જે જરૂરિયાત હોય તે અમે સોસાયટી એને પૂરી કરી છે। મારે તમને એટલું જ કહેવું છે કે કોરોના કોરોના કરીને જે લોકો એ બધું મચાવી નાખ્યું છે, પણ એક ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ પ્રમાણે તમે જો એનું માસ્ક પહેરો, સોશિયલ ડિસ્ટન્સ જાળવી રાખો, એ બધું કરો તો કોરોના આવવાનો નથી, આપણી વાત 100% છે। પણ બીજું, આપણે જે કોરોનાના પેશન્ટ છે, જે પેશન્ટનું ઘર છે, એને આપણે જલ્દી હાજર કરવું હોય તો અમે આ સોસાયટીમાંથી એક જ શીખ્યા છીએ કે અમારા બધા સોસાયટીના બધા ભાઈઓ બહેનોના પ્રેમના અમારા કમિટીના હિસાબે અમને એવું ફીલ થયું છે કે પેશન્ટ 50% તો અમને હાજુ થઈ ગયું, એને ભાવની જરૂર છે, પ્રેમની જરૂર છે, હોફની જરૂર છે। અમે તો અત્યારે એમ જ કહીએ છીએ કે એસએમસીની કાર્યવાહી પણ બહુ સારી છે કે ટાઈમ ટુ ટાઈમ એને અમને વર્ક આપ્યું છે અને અમે એને સપોર્ટ કર્યો છે, એ માટે પણ એનો એસએમસીનો પણ ખૂબ ખૂબ આભાર। પણ એ આ કટોકટીના સમયમાં રોગ સામે લડવાનું છે, રોગી સામે કે રોગીના પરિવાર સામે નહીં, આપણે જે પણ પરિવારમાં કોરોનાનો પોઝિટિવ કેસ આવે છે એમને, એમના પરિવારને પૂરતો સહયોગ આપીએ, સહકાર આપીએ, એ જ એક નાગરિકના નાતે આપણી ફરજ બને છે। જ્યારે અમને ક્વોરન્ટાઈન કરવામાં આવ્યા ત્યારે આયુર્વેદ અને હોમિયોપેથી ટ્રીટમેન્ટ ચાલુ કરવામાં આવી હતી, હોમિયોપેથી ટ્રીટમેન્ટ ગાઈડલાઇન પ્રમાણે 3 દિવસ સુધી ચાલુ રહી। આયુર્વેદ ટ્રીટમેન્ટમાં અવલે, ક્વાત, ચૂર્ણ, વટી વગેરેનું નિયમિત સેવન અત્યાર સુધી ચાલુ જ છે। જ્યારે અમારા ઘરે કોરોના પોઝિટિવ કેસ આવ્યો ત્યારે ઘણી બધી પરેશાની અને પ્રશ્નો હતા કે આગળ શું થશે, પરંતુ જે રીતે એપલ હેવન પરિવારે હેલ્થ કમિટીની રચના કરી હતી અને જે રીતે અમને સપોર્ટ આપ્યો, એ ઉપરથી મુશ્કેલ સમય ક્યારે પસાર થઈ ગયો એની ખબર જ ના પડી, એ બદલ હેલ્થ કમિટીનો ખૂબ ખૂબ આભાર। સોસાયટીની હેલ્થ કમિટી દ્વારા આ જ કામ કરવામાં આવે છે, તેમના પરિવારને હૂંફ અને લાગણી પૂરી પાડીએ, જેથી તેમનું મનોબળ પણ મજબૂત થાય અને કોરોનાનો જે ડર હોય તે ઓછો થાય। બ્યુરો રિપોર્ટ, સુરત।